नमस्कार, डीटीवी न्यूज માં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લાના ગરબડા તાલુકાના ટુકીવજુ ગામમાં ગ્રામ પંચાયતના વોર્ડની નવી રચના કરવામાં આવતા નવી વોર્ડ રચનાના સીમાંકનને લઈને રોજી ફળિયા અને કર્માશીલ ફળિયાના મતદારોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. અંદાજિત 8000 ઉપરાંત લોકોની વસ્તી ધરાવતા ટુકીવજુ ગામને કુલ 12 વોર્ડમાં વિભાજિત કરવામાં આવ્યું છે. જે 12 વોર્ડો પૈકી વોર્ડ નંબર 6 માં આવેલ રોજી ફળિયાના મતદારોને નવી વોર્ડ રચના કરી વોર્ડ નંબર 7 માં સમાવેશ કરાતા રોજી ફળિયા અને કર્માશીલ ફળિયાના અંદાજિત 903 જેટલા મતદારોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. જે અસંતોષને પગલે નવી વોર્ડ રચનાનો વિરોધ કરી ટુકીવજુ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં વોર્ડ નંબર 6 અને વોર્ડ નંબર 7 માંથી વોર્ડ સભ્ય તરીકે એક પણ વ્યક્તિએ ચૂંટણીમાં ઉમેદવારી ન નોંધાવતા ગરબાડા તાલુકામાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. સ્થાનિક મતદારોની ઉગ્ર માંગ છે કે નવું સીમાંકન રદ કરવામાં આવે. નવું સીમાંકન રદ થાય તો જ બંને વોર્ડમાં ચૂંટણી યોજવામાં આવશે. ગરબડા તાલુકા ટુકીવજુ ગ્રામ પંચાયતની 2021ની સરપંચની ચૂંટણીમાં વોર્ડ નંબર 6ના 7નામાં છેડછાડ કરવાથી અમારે 6 વોર્ડના સંખ્યા 7મા વોર્ડમાં નાખી છે. એના બદલે અમારે વિરોધ પક્ષના અમારે વોર્ડ નંબર 7ના સંખ્યા બરાબર થઈ જાય તો અમારે ચૂંટણી કરવાની છે. ગામ ટુકીવજુ રોજી ફળ્યો બરાબર, એમાં અમારે 6 અને 7માં ટ્રાન્સફર થયું છે સાહેબ બરાબર. તો એને હિસાબે અમે કોઈ ઉમેદવાર સભ્ય તરીકે ઊભા રાખ્યા નથી. એના કેમ કે અમારે 6ના આપણે મતદાર લોકોને 7માં નાખ્યા. એના હિસાબે અમે 6માં લેવા માટે અમે કોઈ અમે સભ્ય તરીકે ઊભો રાખ્યો નથી.